નવેમ્બર 2020માં હિરેન દાવડા સાથે અમે કન્સ્ટ્રક્શનનું વર્ક ચાલુ કર્યું અમારી સાઈડનું. અને જ્યારે લાગ્યું જરૂરત રહી ત્યારે એમણે સાઇટ વિઝિટ કરી છે અને એકદમ પ્રોપર અને ફિનિશિંગવાળું વર્ક કરેલું છે અમારા કન્સ્ટ્રક્શન સાઇટ પર. અને ઓફિસનું જે ઇન્ટિરિયરનું ડિઝાઇન છે એ એકદમ પ્રોપર રીતે કરી અને એકદમ સારી રીતે ડેવલપ કરી છે. હિરેનભાઈના કામથી ઘણો આનંદ થયો છે. થેન્ક યુ હિરેનભાઈ.